ઈડર તાલુકાના બડોલી ગામે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી। गणेश चतुर्थी ने हवे गणतरीना ज दिवसों बाकी छे अने सरकार द्वारा जाहिर स्थळो पर गणेशोत्सव उजवामां नदी के तळावमां विसर्जन करवा पर प्रतिबंध मुकवामां आव्यो छे। ज्यारे मोटा भागे बजारमां गणेशजीनी मूर्तिओ पीओपीमांथी बनेली मळती होय छे। आ मूर्तिओथी पर्यावरणने नुकसान थाय छे एटले हवे इको फ्रेन्डली मूर्तिओनो उपयोग करवा सरकार तेमज अन्य पर्यावरणना शुभेच्छक संस्थाओ कहे छे। ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બડોલી ગામમાં આવેલ શિવશક્તિ ગૃહ ઉદ્યોગ દ્વારા સરકાર દ્વારા આપવા આવેલી કાળી માટી અને નારિયેળના રેશામાંથી ગણપતિની મૂર્તિઓ બનાવવામાં આવે છે। ગણેશોત્સવ દરમિયાન આ મહિલા ગૃહ ઉદ્યોગની મૂર્તિઓ ગુજરાતભરમાં લઈ જવાતી હોય છે। વડોદરા, રાજકોટ, મહેસાણા, અમદાવાદ, સુરત, મોડાસા, તલોદ જેવા સ્થળે લોકો મૂર્તિ લેતા આવતા હોય છે। परंतु आ वर्षे कोरोनानी महामारी ने लईने गणेश उत्सव बंद राखवामां आव्यो छे। त्यारे आ महिला गृह उद्योगमां काम करती महिलाओने आ वर्षे काम न मळता नुकसान थयुं छे। त्यारे बडोली गामना शिवशक्ति गृह उद्योगनी महिलाओ द्वारा पोताना जीवन निर्वाह माटे आ वर्षे नानी गणेशजीनी मूर्तिओ तैयार करवामां आवी छे, जे संपूर्ण इको फ्रेन्डली छे। पोताना घरे ज डोल के टबमां आ मूर्तिनुं विसर्जन करी शकाय छे। महिला गृह उद्योग ना संचालक इंदुसी पृथ्वीसी राठौड़ द्वारा दरेक तहेवार ने लगती मूर्तिओ बनावामां आवे छे। इंदुसी दिल्ली सुधी पोतानी कला ने बतावी आव्या छे। इंदुसी हे जणाव्युं हतुं के अमे दर वर्षे 10 थी 12 फूट सुधीनी ऊंचाईनी मूर्तिओ बनावता हता, जेना थकी गृह उद्योगमां काम करनार महिलाओने पूरुं वळतर मळतुं हतुं। परंतु आ वर्षे कोरोना महामारी ने लईने सरकारना आदेश मुजब मूर्तिओ ओछी अने नानी 1 थी 2.5 फूटनी બનાવવામાં આવી છે। રોજિંદા ગ્રાહકોને આ મૂર્તિઓ આપવામાં આવી છે। આ મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી છે અને તે દરેક પોતાના ઘરે વિસર્જન કરી શકે તેમ હોઈ પ્રદૂષણનો જોખમ નથી, તેમજ સરકાર શ્રીના આદેશ પ્રમાણે પોતાના ઘરમાં ગણેશજીની સ્થાપના કરી ભક્તિપૂર્વક દાદાનો આ ઉત્સવ ઉજવી શકાય તેમ છે। અને મૂર્તિના વેચાણ થકી ગૃહ ઉદ્યોગમાં કામ કરનારના પરિવારને રોજીરોટી પણ મળી રહે તેમ છે। રિપોર્ટર કુંજન દીક્ષિત, સાબરકાંઠા। गाम बडोली, तालुको ईडर, जिला साबरकांठा। अँ अमारा महिला गृह उद्योग चाले छे। अँ दर साल में गणेशजी मूर्ति बनावी है। अँ माटी जैसे गवर्नमेंट थ्रू अमने आपी है, गुजरात माटी कलाकार एंड रूरल टेक्नोलॉजी मार्फते। अँ इको फ्रेंडली मूर्ति गणेशजी बनाई है। अँ 1 फूट थी 3 फूट सुधी सरकार मान्य जे आपेलू है, ए प्रमाण 1 फूट थी 3 फूट सुधीनी माटी अँ मूर्ति बनाई है। હવે આ દર સાલ આપ મૂર્તિ જે બનાવો છો અને આ સાલ જે મૂર્તિ બનાવી છે એમાં આપણને શું ફરક લાગે છે? કંઈ કે દર સાલ તો અહીંયા અમે 1 ફૂટથી તે 1 ફૂટથી તે 9 ફૂટ સુધીની 10 ફૂટ સુધીની મૂર્તિ બનાવતા હતા, કે જે મૂર્તિ 1 મૂર્તિ 20-20 હજાર, 22-22 હજાર, 15 હજાર, 17-7 હજાર, પણ એની જગ્યાએ આ સાલ છે ને અમે 1 હજારથી માંડી 5.5 સુધી, એટલે અમને નુકસાન તો 2-3 ગણું છે, પણ 2-3 ગણું નુકસાન બહેનોને અહીંયા પડી ગયું, મહિલા ગૃહોદ્યોગની બહેનોને નુકસાન પડી ગયું છે। અને મૂર્તિ આપણી જે મૂર્તિ જે છે એ બિલકુલ સરકાર માન્ય માટીમાંથી બનાવેલી છે। અત્યારે જે અમે આ જે માટી અહીં ગવર્મેન્ટ આપી છે, કે જે ઘરે પ્રોજેક્ટ આપણા માટીની છે, એટલે ઘરે કુંડામાં તમે વિસર્જન ઘરે જ કરી શકો, જેથી કરીને આ જે કુંડાની અંદર ઘરે જ કરી શકો અને એમાં તમે કોઈ ફૂલઝાડને આ બધું પ્રદૂષણ થતું નથી અને પર્યાવરણ કોઈ નુકસાન પણ થતું નથી। મૂર્તિના વેચાણમાં આ સાલ તમારો કેટલું ગ્રાહકમાં વધારો થયો એવું લાગે છે તમને? કંઈ ના, ગ્રાહકમાં અમને દર સાલ કરતાં જે ગ્રાહક તો એના એ જ છે, પણ જે ગ્રાહકો મોટી લેતા હતા એની જગ્યાએ નાનું લે એટલે અમને છે ને એનો વધારે અમાર પડે। મારું નામ અરુણાબેન છે અને પહેલાં અમે નારિયેળના રેશામાંથી મૂર્તિઓ બનાવતા હતા, તો અમે 1 ફૂટથી માંડીને 9 ફૂટની મૂર્તિઓ બનાવતા હતા। અત્યારે કોરોનાના લીધે 9 ફૂટની મૂર્તિઓ નથી બનાવી, અમે 1 ફૂટથી માંડીને 3 ફૂટની મૂર્તિઓ બનાવી છે। 1 ફૂટની મૂર્તિ અમે 1000 રૂપિયામાં અને 3 ફૂટની મૂર્તિ અમે 5.5 હજાર રૂપિયામાં આપીએ છીએ। જે મૂર્તિ અમે આપીએ છીએ એ માટીની જ છે અને ઘરે વિસર્જન 1 જ મિનિટની અંદર થઈ જાય છે। અને બીજું કે આ મૂર્તિનો જે કલર કરેલો છે એ જીવજંતુઓને પાણીની અંદર જાય તો પણ નુકસાન નથી કરતું, અને જીવજંતુઓને કોઈ નુકસાન નથી થતું અને પાણીમાં પણ પ્રદૂષણ નથી થતું। આપણા આ ઉદ્યોગ થકી આપ કેટલી મહિનાઓને અહીંયા આગળથી પોષણ પૂરું થતું હશે? અહીંયા મહિલાઓ 20-21 આવે છે અને દરેકને રોજગારી પણ મળે છે। અને દર સાલ કરતાં આ વખતે આપણે અહીંયા ડિસ્ટન્સમાં શું જાળવણી રાખી છે કોરોના લઈને? અમે અહીંયા દરેક વ્યક્તિ અલગ અલગ રીતે બેસી અને માસ્ક પહેરીને કામ કરીએ છીએ। અહીંયા બડોલી દર વર્ષે માટીની મૂર્તિ લેવા માટે આવીએ છીએ અને માટીની મૂર્તિ લેવાથી કોઈ પ્રદૂષણ થતું નથી,
આ મૂર્તિ લેવા લીધા પછી અમે ઘરે પણ વિસર્જન કરી શકીએ છીએ, દર વર્ષે તો તળાવમાં કરતા, પણ આ વર્ષે માટીની નાની મૂર્તિ લેવાની છે અને એનું વિસર્જન ઘરે જ કરી દેવાના, જેથી એ પ્રદૂષણ મુક્ત થાય. આપ અન્ય ગ્રાહકોને પણ શું કહેશો આના અનુસંધાન? અહીંયા સારી અને સસ્તી માટીની મૂર્તિ મળી રહી છે અને ભાવથી મળે છે, પાછી તો પોસાય એવી મૂર્તિ.